શું તમારો એસેસમેન્ટ યર 2017-18 નો એસેસમેન્ટ ઓર્ડર પાસ થઈ ગયો છે, તમને મળી ગયો છે? તો આપની પાસે ખૂબ જ ઓછો સમય છે પેનલ્ટીથી બચવા માટે. સેક્શન 270A આ વર્ષથી નવી એપ્લિકેબલ કરવામાં આવી છે, પણ તેમાંથી બચી શકાય છે જો તમે સરેન્ડર કરવા માંગતા હો. તો આપની પાસે ફક્ત 1 મહિનો છે. કેવી રીતે? ચાલો જોઈએ. નમસ્કાર મિત્રો, હું વિવેક ચાવડા ફરી એકવાર આપની સમક્ષ આવ્યો છું. લાસ્ટ ટાઈમ આપણે બેનિંગ ઓફ અનરેગ્યુલેટેડ ડિપોઝિટ સ્કીમ વિશે માહિતી મેળવી હતી. મિત્રો, આપને ખબર હશે કે આ પહેલા સેક્શન 270(11)C દ્વારા પેનલ્ટી લગાડવામાં આવતી હતી જો કોઈ એસેસમેન્ટ કમ્પ્લીટ થયું હોય અને એમાં કોઈ એડિશન થયું હોય કે ડિસઅલાઉન્સ થયું હોય તો એસેસિંગ ઓફિસર્સ આપને ફર્નિશિંગ ઓફ ઇનએક્યુરેટ પર્ટિક્યુલર્સ તેમજ કન્સીલમેન્ટ ઓફ ઇન્કમ આ બંને ચાર્જીસ માટે પેનલ્ટી લગાડતા હતા. મિત્રો, આ બધા કેસીસમાં એટલા બધા લિટિગેશન્સ થવા માંડ્યા હતા કે સ્ટેટિસ્ટિક્સ પ્રમાણે જોઈએ તો ભારતની જુદી જુદી એપેલેટ ફોર્મ એટલે કે આઈટીએટી, હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ્સ આ બધી કોર્ટ્સ દ્વારા લગભગ 3100 જેવા જજમેન્ટ પેનલ્ટી અંડર સેક્શન 270(11)C ના આપવામાં આવેલા હતા, જેમાંથી લગભગ 80 થી 90 કેસીસ તો સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યા હતા. મિત્રો, આવા બધા લિટિગેશન્સમાંથી બહાર આવવા માટે અને આ પ્રોવિઝનને થોડીક ઇમ્પ્રૂવ કરવા માટે ફાઇનાન્સ મિનિસ્ટ્રીએ એક અલગ પ્રયત્ન કર્યો છે, જો કે થોડો હાર્શ છે પણ તેમ છતાં થોડો ઘણો પ્રયત્ન કર્યો છે એમ કહી શકાય. કે ઘણા કેસીસની અંદર ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણે ઘણીવાર ટેક્સ ભરવા તૈયાર પણ હોઈએ છીએ, સરેન્ડર કરવા તૈયાર પણ હોઈએ છીએ, પણ માત્ર ને માત્ર પેનલ્ટી લેવી ના થાય સેક્શન 270(11)C ની એટલા માટે આપણે અપીલ પણ ફાઇલ કરતા હોઈએ છીએ. આવા સંજોગોમાં થોડીક રાહત મળે એવી પણ આ એક નવી પ્રોવિઝન લાવવામાં આવી છે. ફાઇનાન્સ એક્ટ 2016 થી ભારત સરકાર દ્વારા એક તદ્દન નવી સેક્શન પેનલ્ટી માટે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે, જે ઇફેક્ટિવ એસેસમેન્ટ યર 17-18 એટલે કે 2017-18 થી આપને લાગુ પડશે. તો શું આપનો એસેસમેન્ટ ઓર્ડર એસેસમેન્ટ યર 2017-18 નો થઈ ગયો છે? જો થઈ ગયો હોય તો પેનલ્ટીમાંથી કેવી રીતે બચી શકાય અને કેટલી પેનલ્ટી લાગશે? કારણ કે આ પ્રોવિઝન તદ્દન નવી છે, પહેલા કરતાં થોડી હાર્શ છે અને તેમાંથી બચવાના ઘણા ખરા ઉપાય પણ છે. તો આ બધા જ ઉપાયો તેમજ આખી પ્રોવિઝન આજે આપણે જાણીશું. ચાલો મિત્રો, સેક્શન 270A એના આપણે બે ભાગ પાડી શકીએ, એક અંડર રિપોર્ટિંગ અને એક મિસ રિપોર્ટિંગ. અંડર રિપોર્ટિંગ ઇઝ અ લાર્જર ટર્મ, એટલે કોઈ પણ એડિશન કે ડિસઅલાઉન્સ થયું હોય તો જનરલ અંડર રિપોર્ટિંગની પેનલ્ટી તો લાગી જ જશે. ત્યારબાદ જો તે અંડર રિપોર્ટિંગ થોડું સિરિયસ ટાઈપનું હોય, હું મારા પર્સનલ શબ્દો વાપરું છું મિસ રિપોર્ટિંગને પ્રિસ્ક્રાઇબ કરવા માટે, તો તેને મિસ રિપોર્ટિંગ તરીકે ટેગ કરવામાં આવશે. હવે અંડર રિપોર્ટિંગ અને મિસ રિપોર્ટિંગ બે માટે ડિફરન્સ શું છે? તો તેમણે સેક્શન 270A સબસેક્શન 9 ની અંદર પ્રિસ્ક્રાઇબ કરવામાં આવ્યું છે કે કયા કયા ચાર્જીસમાં કયા કયા સંજોગોની અંદર તમારી એડિશન કે ડિસઅલાઉન્સ થયેલી ઇન્કમ તેને મિસ રિપોર્ટિંગ ગણવામાં આવશે. એમાં પહેલું છે મિત્રો મિસ રિપ્રેઝન્ટેશન ઓર સપરેશન ઓફ ફેક્ટ્સ, કે જો કોઈ તથ્ય કે ફેક્ટ્સ એનું મિસ રિપ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હોય એસેસમેન્ટ પ્રોસિડિંગ દરમિયાન અને તેને લીધે ઇન્કમમાં એડિશન કે ડિસઅલાઉન્સ થયું હોય તો મિસ રિપોર્ટિંગ ગણવામાં આવશે. બીજું છે ફેલિયર ટુ રેકોર્ડ ઇન્વેસ્ટમેન્ટ્સ ઇન ધી બુક્સ ઓફ અકાઉન્ટ. જો કોઈ ઇન્વેસ્ટમેન્ટ આપણે કર્યું હોય, ભૂતકાળમાં કર્યું હોય, ફોર એક્ઝામ્પલ તમે કોઈ ફિક્સ ડિપોઝિટની અંદર ઇન્વેસ્ટમેન્ટ કર્યું હોય કાં તો પછી કોઈ પ્રોપર્ટીની અંદર કર્યું હોય, તો આવી સંજોગોમાં આવા ઇન્વેસ્ટમેન્ટમાં જો તમે એને બુક્સની અંદર રેકોર્ડ ના કર્યું હોય, તમારી જો બેલેન્સ શીટ કે એવું મેન્ટેન થતું હોય અને એની અંદર રેકોર્ડ ના કર્યું હોય તો તેને મિસ રિપોર્ટ કહી શકાય. ત્રીજું છે ક્લેમ ઓફ એક્સપેન્ડિચર નોટ સબસ્ટેન્શિએટેડ બાય એની એવિડન્સ. એટલે મિત્રો, કોઈ પણ પ્રકારના ખર્ચા જો તમે એસેસમેન્ટ પ્રોસિડિંગ દરમિયાન સબસ્ટેન્શિએટ એટલે તેને એસ્ટાબ્લિશ કે પ્રૂવ વિથ સપોર્ટિંગ એવિડન્સીસ ન કરી શકો
તો તેને પણ મિસરિપોર્ટિંગ કહી શકાય. ત્યારબાદ છે રેકોર્ડિંગ ઓફ એની ફોલ્સ એન્ટ્રી ઇન ધી બુક્સ ઓફ અકાઉન્ટ. જો તમારા બુક્સ ઓફ અકાઉન્ટની અંદર કોઈ ખોટી એકાઉન્ટિંગ એન્ટ્રી કરી હોય, એટલે મિત્રો આ ખૂબ ધ્યાનથી જાણવા જેવી વસ્તુ છે. હવે એવું થશે કે જો તમે કોઈ ખોટા પ્રકારની જેવી પણ નાખી હશે, જર્નલ એન્ટ્રી પણ નાખી હોય, તો તેને અંડર રિપોર્ટિંગ નહીં પણ મિસ રિપોર્ટિંગ તરીકે ટ્રીટમેન્ટ આપવામાં આવશે. ત્યારબાદ છે ફેલિયર ટુ રેકોર્ડ એની રિસીટ ઇન બુક્સ ઓફ અકાઉન્ટ હેવિંગ અ બિયરિંગ ઓન ટોટલ ઇન્કમ. એટલે કોઈ જાતની રિસીટ, કોઈ ઇન્કમ તમે તમારા બુક્સ ઓફ અકાઉન્ટની અંદર રેકોર્ડ કરવાની કે આવકની અંદર ઉમેરવાની રહી ગઈ હોય, અહીંયા વાત છે રિસીટની, નોટ પ્રોફિટ. તો કોઈ પણ પ્રકારની રિસીટ તમારા આવકની અંદર ઉમેરવાની રહી ગઈ હોય, બુક્સ ઓફ અકાઉન્ટની અંદર લેવાની રહી ગઈ હોય, તો તેને મિસરિપોર્ટિંગ કહી શકાશે. ત્યારબાદ છે ફેલિયર ટુ રિપોર્ટ એની ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન or any transaction deemed to be an international transaction or any specific domestic transaction to which the provision of chapter 10 apply. એટલે કોઈ ઇન્ટરનેશનલ કે ડોમેસ્ટિક ટ્રાન્ઝેક્શન એનું રિપોર્ટિંગ કરવાનું રહી ગયું હોય ચેપ્ટર 10 પ્રમાણે, તો આવા સંજોગોની અંદર પણ આપણને મિસરિપોર્ટિંગ સામે લડવાનું રહેશે. મિત્રો, આ હતા સંજોગો કે જેમાં એસેસિંગ ઓફિસર તમારી આકારેલી ઇન્કમને, એસેસ્ડ ઇન્કમને, જો પણ કોઈ એડિશન કે ડિસઅલાઉન્સ થયું હોય, તેને મિસરિપોર્ટિંગ તરીકે ટેગ કરી શકે. પણ હવે અંડર રિપોર્ટિંગ અને મિસરિપોર્ટિંગ બંને વચ્ચે તફાવત શું છે? મિત્રો, એઝ પર સેક્શન 270A સબસેક્શન 7 ની અંદર કહ્યું છે કે જો તમારી ઇન્કમ અંડર રિપોર્ટિંગ હશે તો પેનલ્ટી ફિક્સ રેટ 50% થી લાગવામાં આવશે. એટલે કે 50% તમને પેનલ્ટી લગાડવામાં આવશે બી અંડર રિપોર્ટેડ ઇન્કમ. પરંતુ જો તમારી ઇન્કમ એને ટેગ કરવામાં આવે છે મિસરિપોર્ટિંગ તરીકે, તો એઝ પર સેક્શન 270A સબસેક્શન 8 200% પેનલ્ટી એની પર લગાડવામાં આવશે. એટલે કે મિત્રો 50% અને 200% આટલો ફરક મિસરિપોર્ટિંગ અને અંડર રિપોર્ટિંગ ની અંદર આવે છે. મિત્રો, સેક્શન 270A એટલે કોઈ પણ એડિશન કે ડિસઅલાઉન્સ થયું હોય તો જનરલ અંડર રિપોર્ટિંગની પેનલ્ટી તો લાગી જ જશે. પણ એમાં એક કન્ડિશન છે કે જો એસેસિંગ ઓફિસરને લાગે તો જ તે આ પેનલ્ટી લેવી કરી શકે. ધી એસેસિંગ ઓફિસર મે લેવી ધ પેનલ્ટી. એટલે જો એસેસિંગ ઓફિસર સેટિસ્ફાઈ થઈ જાય કે આ કેસની અંદર કે આ ડિસઅલાઉન્સની અંદર કોઈ પેનલ્ટી લગાડવા જેવી છે નહીં, લગાડવા લાયક છે નહીં કોઈ એડિશન કે ડિસઅલાઉન્સ, તો એ પોતે સ્વયંભૂ તેને ડ્રોપ કરી શકે છે. મિત્રો, જ્યારે મિસરિપોર્ટિંગ કે અંડર રિપોર્ટિંગ નો ચાર્જ લગાવવામાં આવે અને એસેસિંગ ઓફિસર પ્રપોઝ કરે, ત્યારે જ્યારે આપણને ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે ત્યારે આપણે એક્સક્યુઝીસ કે આપણા એક્સપ્લેનેશન્સ આપી શકીએ છીએ અને પેનલ્ટીમાંથી બચી શકીએ છીએ. હવે સેક્શન 270A સબસેક્શન 6 ની અંદર આ એક્સેપ્શન્સ આપવામાં આવ્યા છે. એ કયા કયા સંજોગોમાં એસેસિંગ ઓફિસર આપણી પેનલ્ટી ડ્રોપ કરી શકે છે, એસેસિંગ ઓફિસરને પાવર્સ છે ડ્રોપ કરવાના. પહેલું છે, જો એસેસિંગ ઓફિસરને લાગે કે તમારો ક્લેમ, તમારો એક્સપ્લેનેશન એ બોનાફાઇડ છે, તો પેનલ્ટી ડ્રોપ થઈ શકે. બીજું છે કે જો તમારી ઇન્કમ એસ્ટિમેટ કરવામાં આવી હોય, એસેસમેન્ટની અંદર કોઈ એસ્ટિમેશનથી તમારી અંદર આવકની અંદર ઉમેરો થયો હોય, તો તેવા સંજોગોની અંદર જો એસ્ટિમેશનની મેથડમાં કોઈ તફાવત હોય કે તમે અલગ સિસ્ટમથી વેલ્યુએશન કે કેલ્ક્યુલેશન ઇન્કમનું કર્યું હોય, એસ્ટિમેટ કર્યો હોય, અને એસેસિંગ ઓફિસર અલગ મેથડથી એસેસમેન્ટ કરે અને ઇન્કમ એડ કરે, તો આવા સંજોગોની અંદર પેનલ્ટી ડ્રોપ થઈ શકે છે. બીજું છે કે જો તમે બધા જ ફેક્ટ્સ એસેસિંગ ઓફિસરને ફર્નિશ કર્યા હોય, એક્સપ્લેન કર્યા હોય, તો તેવા સંજોગોની અંદર પણ એસેસિંગ ઓફિસર પેનલ્ટી ડ્રોપ કરી શકે છે, પણ એસ્ટિમેશન હોય તો. પછી છે જો કોઈ ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન એટલે કે આર્મ્સ લેન્થ પ્રાઇસ વાળો કોઈ ટ્રાન્ઝેક્શન એનું એસેસમેન્ટ થતું હોય ઇન્ટરનેશનલ ટેક્સેશનની અંદર, તો તેવા સંજોગોની અંદર સેક્શન 92D પ્રમાણે જો બધા ડોક્યુમેન્ટ્સ અને ફેક્ટ્સ ફર્નિશ કરવામાં આવેલા હોય અને એસેસિંગ ઓફિસરને યોગ્ય લાગે કે તમારું એક્સપ્લેનેશન બોનાફાઇડ છે, તો આવા સંજોગોમાં પણ પેનલ્ટી ડ્રોપ થઈ શકે છે. મિત્રો, ઘણા ખરા કન્સલ્ટન્ટ મિત્રોને એવા કેસીસ પણ થયા હશે કે કોઈ ભૂલથી કે કોઈ એરરથી કોઈ આવક ઉમેરવાની રહી ગઈ હોય, કાં તો કોઈ ખર્ચ ડિસઅલાઉ કરવાનો રહી ગયો હોય, તો આવા સંજોગોમાં એસેસિંગ ઓફિસર એ ઇન્કમ કે ખર્ચનું એડિશન કે ડિસઅલાઉન્સ કરે તો તેને કન્ટેસ્ટ તો કરવાનું રહેતું જ નથી.
તેની સામે અપીલ કરવાની રહેતી નથી. મોટા ભાગે જનરલી કોઈ અપીલ પ્રેફર કરતું નથી, પણ ઘણા સંજોગોમાં આપણે પેનલ્ટીનો ભય રહેતો હોય છે, એટલે પેનલ્ટીમાંથી બચવા માટે અપીલ કરતા હોઈએ છીએ. તો આવા સંજોગોને, આવા લિટિગેશન્સને ટાળવા માટે ફિનાન્સ મિનિસ્ટ્રી દ્વારા એક તદ્દન નવી જ સેક્શન ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે. સેક્શન 270A ની સાથે સાથે જ, એટલે કે ફાઇનાન્સ એક્ટ 2016 થી જ સેક્શન 270AA ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે. મિસરિપોર્ટિંગ અને અંડર રિપોર્ટિંગ માટે સેક્શન 270A હતી, આ 270AA છે. સેક્શન 270AA ઇઝ ઇમ્યુનિટી ફ્રોમ પેનલ્ટી. ઘણા કન્સલ્ટન્ટ મિત્રોને એવું થતું હોય છે કે કોઈ એરર રહી જતી હોય છે અને પેનલ્ટીથી બચવા માટે એ અપીલ પ્રેફર કરતા હોય છે અને અનનેસેસરી લિટિગેશન ઊભું થાય છે. તો આવી કોન્ટ્રાવર્સીસને, આવા લિટિગેશનને ઓછું કરવા માટે એક તદ્દન નવો જ પ્રયાસ કરવામાં આવ્યો છે. મિત્રો, જો તમારો એસેસમેન્ટ ઓર્ડર, એસેસમેન્ટ યર 17-18 નો પાસ થઈ ગયો હોય અને જો તમે તેને ચેલેન્જ કરવા કે કન્ટેસ્ટ કરવા માંગતા ન હો અને પેનલ્ટીથી પણ બચવા માંગતા હો, સેક્શન 270A ની મિસ રિપોર્ટિંગ, અંડર રિપોર્ટિંગની પેનલ્ટીથી બચવા માંગતા હો, તો તમને જ્યારે ઓર્ડર સર્વિસ થયો હોય ફ્રોમ ધ ડેટ ઓફ સર્વિસ 1 મહિનાની અંદર જો તમે જે ઓફિસર, તમારા જ્યુરિસ્ડિક્શનલ ઓફિસર હોય તેને એપ્લિકેશન કરો સેક્શન 270AA ની, તો તેને ડ્રોપ કરવાના પાવર્સ રહે છે. પણ સેક્શન 270AA માં જવા માટે મુખ્યત્વે 2 શરતો છે. પહેલી કે તમારે ટેક્સ તેમજ તેના વ્યાજના પૈસા, એટલે કે સેક્શન 156 ની જે ડિમાન્ડ નોટિસ જનરેટ થાય છે તેના પૂરા રૂપિયા ભરવા માટે તમે તૈયાર હો. પ્લસ બીજી કન્ડિશન કે જે ઓર્ડર થયો છે, જે ક્વોન્ટમનો મેરિટ્સ ઉપર ઓર્ડર થયો છે, જે એમાં એડિશન કે ડિસઅલાઉન્સ કરવામાં આવ્યું છે, તે ઓર્ડરને સામે તમે અપીલ ના કરો એવું અંડરટેકિંગ આપો. આ 2 બેસિક કન્ડિશન ફૂલફિલ થાય ત્યારબાદ તમને એસેસિંગ ઓફિસર અંડર સેક્શન 270AA માં ઇમ્યુનિટી આપી શકે છે. આની પ્રોસેસ એવી છે કે તમને જ્યારથી ઓર્ડર મળે ત્યારથી 1 મહિનાની અંદર એસેસિંગ ઓફિસરને તમારે એપ્લિકેશન કરવાની છે. જો તમારા ફેક્ટ્સ, તમારા એક્સપ્લેનેશન્સ એસેસિંગ ઓફિસરને યોગ્ય લાગે તો એસેસિંગ ઓફિસર પેનલ્ટી ડ્રોપ કરી શકે છે અને આની માટે એક સ્પેસિફિક ઓર્ડર પણ તેમને કરવાનો છે. પણ તમારે આ સંજોગોમાં એસેસિંગ ઓફિસરને અંડરટેકિંગ આપવાનું રહેશે કે હું કોઈ પ્રકારની અપીલ, આ જે ડિમાન્ડ જનરેટ થઈ છે, એડિશન થઈ છે, તેની સામે પ્રેફર નહીં કરું. મિત્રો, એવું પણ થશે કે આ એક્સપ્લેનેશન એસેસિંગ ઓફિસર માન્ય ન રાખે. તમે એપ્લિકેશન કરી 1 મહિનાની અંદર અને તે એપ્લિકેશન માન્ય ન રાખવામાં આવી, તેવા સંજોગોમાં શું? જો તમે એપ્લિકેશન કરી અને એસેસિંગ ઓફિસર આ એપ્લિકેશન માન્ય ન રાખે, રિજેક્ટ કરે, તો આવા સંજોગોની અંદર તમારો જે રાઈટ છે અપીલ ફાઇલ કરવાનો તે પણ રિસ્ટોર થઈ જશે. પરંતુ જો એક્સેપ્ટ થાય તો તમને એસેસિંગ ઓફિસર સમય આપશે. એ સમય દરમિયાન તમારે જે ડિમાન્ડ જનરેટ થઈ છે, એટલે કે બેસિક પ્લસ ઇન્ટરેસ્ટ 156 ડિમાન્ડ નોટિસ જે આવે છે એ પ્રમાણે પૂરેપૂરી રકમ ભરી દેવી પડશે. જો તમે આ રકમ નહીં ભરો તો તમને ઇમ્યુનિટીમાંથી બાકાત કરી નાખવામાં આવશે અને એસેસિંગ ઓફિસર અંડર રિપોર્ટિંગ કાં તો મિસ રિપોર્ટિંગની પેનલ્ટી લગાડી શકે. તો મિત્રો, આપણે જોયું અંડર રિપોર્ટિંગ, મિસ રિપોર્ટિંગ, ઇમ્યુનિટી, એક્સેપ્શન્સ. પણ જો પેનલ્ટી લગાડવામાં આવે તો એની કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાની? મારા મત પ્રમાણે 3 મેજર પોર્શનમાં 3 મેજર સિચ્યુએશન્સ આપણે કહી શકીએ કે 3 સિચ્યુએશન્સની અંદર હું તેને બાયફર્કેટ કરી શકું. જે મેજર સિચ્યુએશન્સ છે, એક રિટર્ન ફાઇલ કર્યું હોય તેવા સંજોગોમાં. જો રિટર્ન ફાઇલ કર્યું હોય તો એસેસ્ડ ઇન્કમ અને રિટર્ન ઇન્કમ, આ બંનેનો જે ડિફરન્સ આવે તેની ઉપર પેનલ્ટી લગાડવામાં આવે છે. બીજી સિચ્યુએશન છે જો રિટર્ન ફાઇલ ન કર્યું હોય તો, જો રિટર્ન ફાઇલ ન કર્યું હોય તો જે એસેસ્ડ ઇન્કમ માઇનસ મેક્સિમમ ચાર્જેબલ ઇન્કમ હોય, મેક્સિમમ ચાર્જેબલ ટુ ટેક્સ, જેની બેસિક લિમિટ છે એ એક્સક્લુડ કરીને પછી જે ચાર્જેબલ આવતી હોય ઇન્કમ જેની પર ટેક્સ લાગી શકે છે
તે ઇન્કમ, એટલે એસેસ્ડ ઇન્કમ માઇનસ મેક્સિમમ ચાર્જેબલ ઇન્કમ, આ બંનેનો તફાવત આવે તેની ઉપર પેનલ્ટી લાગી શકે. ત્રીજી સિચ્યુએશન છે કે જો આગળ તમારું કોઈ એસેસમેન્ટ થઈ ગયું હોય, ફોર એક્ઝામ્પલ 143 કે 147 ની અંદર અને ફરીથી તમારો કેસ રીઓપન થયો હોય, તો આવા સંજોગોની અંદર જે લાસ્ટ એસેસમેન્ટ થયું હોય તમારું તે એસેસમેન્ટ અને જે કરન્ટલી એસેસ્ડ ઇન્કમ છે એડિશન થયા પછી ઓર્ડર થાય તે બંનેનો તફાવત એમની પર પેનલ્ટી લગાવવામાં આવશે. બીજી ઘણી પણ સિચ્યુએશન આપવામાં આવી છે કે જેની અંદર 115JB કે 115JC ની અંદર જો ઇન્કમ તમારી એસેસ થઈ હોય, રેગ્યુલર એસેસમેન્ટ નહીં પણ રેગ્યુલર આપણે જે મેથડથી કેલ્ક્યુલેટ કરીએ છીએ ટેક્સનું તે મેથડથી નહીં પણ ડીમ્ડ ઇન્કમ હોય 115JB માં કે JC માં અને તમારું એસેસમેન્ટ થયું હોય તો આ બંનેની ઇન્કમનો ડિફરન્સ જે છે તેની ઉપર આપણે ટેક્સ ભરવાનો છે. પણ એ અત્યારે આપણે ડિસ્કસ નથી કરી રહ્યા કારણ કે એમની માટે ખૂબ સમય જોઈએ. પણ જનરલી રિટર્ન ફાઇલ કર્યું હોય ત્યારે રિટર્ન ઇન્કમ અને એસેસ્ડ ઇન્કમ, રિટર્ન ન ફાઇલ કર્યું હોય ત્યારે મેક્સિમમ ચાર્જેબલ ઇન્કમ અને એસેસ્ડ ઇન્કમ, અને ત્રીજું જો એસેસમેન્ટ થયું હોય તો લાસ્ટ એસેસમેન્ટ અને તમારું ફ્રેશ એસેસમેન્ટ લાસ્ટ જે જેની પર પેનલ્ટી લગાડવામાં આવી રહી છે તે. એટલે મુખ્યત્વે 3 સિચ્યુએશનની અંદર તેને બાયફર્કેટ કરી શકાય. મિત્રો એક ક્વિક રિકેપ લઈ લઈશું. પેનલ્ટી અંડર સેક્શન 270A આપણે આજે જોઈએ છે. એમાં મુખ્યત્વે 2 વિભાગ પાડી શકાય, એક અંડર રિપોર્ટિંગ અને બીજું છે મિસ રિપોર્ટિંગ. અંડર રિપોર્ટિંગ ઇઝ લાર્જર ટર્મ એન્ડ મિસ રિપોર્ટિંગ ઇઝ અ સ્મોલર ટર્મ. હવે આના પર્સન્ટેજ કયા કયા છે, શું તફાવત છે આ બંને પેનલ્ટી વચ્ચે? અંડર રિપોર્ટિંગમાં 50% પેનલ્ટી લાગશે, મિસ રિપોર્ટિંગમાં 200% પેનલ્ટી લેવી કરવામાં આવશે. મિત્રો કયા કયા સંજોગોમાં પેનલ્ટી મિસ રિપોર્ટિંગ કરે કહેવામાં આવશે? પહેલું છે misrepresentation or suppression of facts. બીજું છે failure to record investments in books of accounts. ત્રીજું છે claim of expenditure not substantiated by any evidence. ચોથું છે recording of any false entry on in books of accounts. પાંચમું છે failure to record any receipt in books of accounts. અને છઠ્ઠું છે failure to report any international transaction. આમ 6 પ્રકારની મિસ રિપોર્ટિંગની કેટેગરીઝ છે. હવે મિત્રો આપણે જાણીશું કે એસેસિંગ ઓફિસર તમને ઓપોર્ચ્યુનિટી આપે ત્યારે તમે કયા કયા એક્સપ્લેનેશન આપી શકો અને એસેસિંગ ઓફિસર આપને રિલીફ ગ્રાન્ટ કરી શકે. પહેલું છે જો તમારો ક્લેમ બોના ફાઇડે હોય તો તમને એસેસિંગ ઓફિસર રિલીફ આપી શકશે. બીજું છે જો તમારી ઇન્કમ એસ્ટિમેટ થઈ હોય અને જો મેથડને લીધે કોઈ ડિસ્પ્યુટ થયો હોય, તમે જુદી મેથડ વાપરી હોય અને એસેસિંગ ઓફિસરે કોઈ જુદી મેથડ વાપરી હોય એસ્ટિમેટ કરવાની, તો તેવા સંજોગોની અંદર રિલીફ મળી શકે છે. ત્રીજું છે જો તમે બધા જ ફેક્ટ્સ પૂરેપૂરા ડિસ્ક્લોઝ કર્યા હોય તેમ છતાં એસેસિંગ ઓફિસર પેનલ્ટી લેવી કરે તો તેવા સંજોગોની અંદર પણ જો એસ્ટિમેટ કરવામાં આવેલ હોય તો રિલીફ મળી શકે છે. ચોથું છે જો કોઈ ઇન્ટરનેશનલ ટ્રાન્ઝેક્શન હોય કે ALP આર્મ્સ લેન્થ પ્રાઇસ વાળો કોઈ ટ્રાન્ઝેક્શન હોય અને જો બધા જ સેક્શન 92D પ્રમાણે બધા જ ફેક્ટ્સ, ડોક્યુમેન્ટ્સ અને ઇન્ફોર્મેશન આપવામાં આવી હોય એસેસિંગ ઓફિસરને, તો તેવા સંજોગોની અંદર પણ તે રિલીફ આપી શકે છે. અને પાંચમું છે જો તમે સેક્શન 270AA ની અંદર એપ્લિકેશન કરી હોય ઇમ્યુનિટી માટે, તો તેવા સંજોગોમાં પણ એસેસિંગ ઓફિસર આપને રિલીફ આપી શકે છે. મિત્રો હવે આપણે જોઈશું કે 3 સિચ્યુએશન્સની અંદર વર્કિંગને વહેંચી શકાય. પહેલી સિચ્યુએશન છે જો તમે ITR ફાઇલ કર્યું હોય અને 143(1) ની અંદર પ્રોસેસ થઈ ગઈ હોય. બીજી સિચ્યુએશન છે જો તમે ITR ફાઇલ ન કર્યું હોય તો. અને ત્રીજી સિચ્યુએશન છે તમારી રિટર્ન ઓફ ઇન્કમ એસેસ થઈ ગયું હોય, કોઈ એસેસમેન્ટ આગળ થઈ ગયેલ હોય, તો તેવા સંજોગોની અંદર શું પોઝિશન આવશે? આપણે ત્રણેય પોઝિશન એક એક કરીને જોઈશું. મિત્રો પહેલી સિચ્યુએશન છે જો તમે ITR ફાઇલ કર્યું હોય તો એસેસ્ડ ઇન્કમ માઇનસ રિટર્ન ઇન્કમ ઇઝ ઇક્વલ ટુ અંડર રિપોર્ટેડ ઇન્કમ. મિત્રો બીજી સિચ્યુએશન છે જો તમે ITR ફાઇલ ન કર્યું હોય તો. જો ITR ફાઇલ ન કર્યું હોય તો એસેસ્ડ ઇન્કમ માઇનસ મેક્સિમમ અમાઉન્ટ ચાર્જેબલ ટુ ટેક્સ ઇઝ ઇક્વલ ટુ અંડર રિપોર્ટેડ ઇન્કમ. ત્રીજી સિચ્યુએશન છે જો તમારું કોઈ એસેસમેન્ટ થઈ ગયું હોય, લાસ્ટ એસેસમેન્ટ થઈ ગયું હોય, તો એસેસ્ડ ઇન્કમ માઇનસ લાસ્ટ એસેસ્ડ ઇન્કમ ઇઝ ઇક્વલ ટુ અંડર રિપોર્ટેડ ઇન્કમ.
મિત્રો હવે સેક્શન 270 ની અંદર ઇમ્યુનિટી કયા કયા સંજોગોમાં કઈ શરતોને આધીન આપી શકે. પહેલું છે, તમે નોટિસ અંડર સેક્શન 156માં જે ડિમાન્ડ જનરેટ થઈ હોય તે 30 દિવસમાં ભરી નાખો. બીજી કન્ડિશન છે, તમને અસેસમેન્ટ ઓર્ડર સર્વ થયો હોય તેના 30 દિવસની અંદર તમારે સેક્શન 270 ની ઇમ્યુનિટીની એપ્લિકેશન કરવાની રહેશે. અને ત્રીજું, એસેસિંગ ઓફિસરને એક અંડરટેકિંગ આપવાનું રહેશે કે તમે આ અસેસમેન્ટ ઓર્ડરની સામે કોઈ અપીલ પ્રેફર નહીં કરો. આ 3 કન્ડિશન જો ફૂલફિલ થશે તો એસેસિંગ ઓફિસર આપને સેક્શન 270 ની અંદર ઇમ્યુનિટી આપી શકશે. આઈ હોપ મેં મારી રીતે આપને એક્સપ્લેન કરવાનો પ્રયત્ન કર્યો છે. શક્ય છે કે કોઈ શરત ચૂક ભૂલ પણ થઈ હોય. જો મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો પ્લીઝ નીચે કમેન્ટ બોક્સમાં લખશો. હું નેક્સ્ટ ટાઈમ તેને સુધારવાનો ચોક્કસથી પ્રયત્ન કરીશ. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો પણ આપ મને એપ્રિશિએટ કરવા માટે આ વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ્સ પણ કરજો. મારે શું સુધારા વધારા કરવા જોઈએ તે પણ જણાવશો. થેન્ક યુ વેરી મચ.